બધા વિદ્યાર્થી મિત્રોનું વેદ ક્લાસમાં સ્વાગત છે। આજના વિડીયોમાં આપણે જોવાના છે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે NTA ને પોતાની વેબસાઇટ ઉપર એક નોટિસ મૂકેલી છે। તેના વિશે આપણે જાણીએ કે શું નોટિસમાં શું શું તમને આપવામાં આવ્યું છે। આ નોટિસ આપણે કાલે સાંજે મૂકવામાં આવી છે એટલે કે 10 ઓક્ટોબર 2021 ના રોજ આ નોટિસ મૂકવામાં આવેલી છે। નોટિસ શેના માટેની છે તે જોઈએ કે કરેક્શન ઇન અ પર્ટિક્યુલર્સ ઓફ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ઓફ નેશનલ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ એટલે કે NEET UG માટેનું છે 2021 રજિસ્ટ્રેશનના વિદ્યાર્થી માટે છે। મતલબ આ વિડીયો NEET 2021 ની એક્ઝામ જે વિદ્યાર્થી મિત્રોએ આપેલી છે તેના માટે ખૂબ જ અગત્યનો છે। તો અંત સુધી આપણે આ વિડીયો સાથે જોડાઈ રહેજો। શું છે આનું કન્ટેન્ટ્સ આપણે ધીમે ધીમે એક પછી એક જોતા જઈએ કે ઘણા વિદ્યાર્થી મિત્રોએ રિક્વેસ્ટ કરી હતી કે એને ફોર્મમાં કંઈક ભૂલ હોય તો તેને સુધારવા માટેનું તમને ફરીથી એક વખત ઓપ્શન્સ આપે। તો એના માટેનું છે કે ફર્સ્ટ એન્ડ સેકન્ડ ફેઝનું ઓનલાઈન જે એપ્લિકેશન ફોર્મ છે એમાં તમારે કરેક્શન્સ કે મોડિફાઈ કોઈ વસ્તુ કરવાની થશે એના માટેના નોટિસ આપે છે કે તમે કઈ કઈ વસ્તુ મોડિફાઈ કરી શકશો, ક્યાં સુધીનો તમને ટાઈમ લિમિટ આપેલી છે। ઓકે, તે વસ્તુ આમાં તમને નોટિસમાં આપેલી છે। તો NEET 2021 ની એક્ઝામ જે વિદ્યાર્થી મિત્રોએ આપેલી છે તેમાં કઈ કઈ ફિલ્ડ તમે મોડિફાઈ કરી શકશો તે અહીંયા લિસ્ટ આઉટ કરેલી છે। એમાં પહેલી છે જેન્ડર એટલે કે તમે મેલ છો કે ફિમેલ છો તે લખવા માટેની ફિલ્ડ છે। બીજી છે નેશનાલિટી એટલે કે ઇન્ડિયન છો કે બહારથી છો। મોટાભાગના ઇન્ડિયન્સ હશે એટલે એમાં તમારે મોટાભાગે ચેન્જીસ રહેશે નહીં। ત્રીજી વસ્તુ છે ઈમેલ એડ્રેસ। આ વસ્તુ એક ખાસ અગત્યની છે। શા માટે? કેમ કે એનું ટેક્સ્ટ તમને થોડુંક નીચે આપેલું છે ત્યારે હું તમને કહીશ કે ઈમેલ એડ્રેસ તમારા માટે ખાસ અગત્યનું શા માટે છે। એની પછી જે તમારી કેટેગરી છે, તમારી સબ કેટેગરી છે અને જે સેકન્ડ ફેઝમાં તમે જે અલગ અલગ બધી ફિલ્ડ્સ ભરી છે એમાં કોઈ કરેક્શન્સ હોય તો એ વસ્તુ પણ તમે એમાં એડ કરી શકશો। એના માટેની ડેટ તમને 13 ઓક્ટોબર 2021 બુધવાર સુધીનો તમને સમય આપેલો છે 11:50 PM સુધીનો। એટલે બુધવાર સુધીમાં તમારે આ ફિલ્ડને તમે તમારે અપડેટ કરી હોય તો તમારો લોગિન ખોલીને તેમાંથી અપડેટ કરી શકશો। તેની પછી તમને બીજી કોઈ વખત ઓપ્શન આવશે નહીં। તો તમને જો લાગતું હોય કે તમારે ફિલ્ડમાં કોઈ ભૂલ છે અથવા તો તમને કંઈક ચેન્જીસ કરવો છે તો અત્યારે જ તમે આ ચેન્જીસ કરી નાખજો, કેમ કે 13 તારીખ પછી તમારા આ ચેન્જીસ થશે નહીં। તમને ચેન્જીસ ન હોય તો પણ એક વખત ફરી તમે લોગિન કરીને ચેક કરી લેવાનું કે એમાં કોઈ ભૂલ રહી ગઈ છે કે નહીં। ઓકે, કેમ કે રીચેક કરવામાં કંઈ સમય નથી લાગતો અને એમાં કોઈ ભૂલ હોય તો તમને તરત ખબર પડી જશે। હવે શું શું વસ્તુ મેં તમને ઈમેલ આઈડી કીધું હતું કે ઈમેલ આઈડી શા માટે મહત્વનું છે તો એના માટે આપણે નીચે જોવાના છીએ કે the interested candidates may avail this facility as a last and final opportunity to correspond their particular which field are first and second phase of online application form। જેમ મેં તમને કીધું એમ કે ઓનલાઈન ફોર્મમાં તમારે જો કોઈ ભૂલ હોય કે આ જે વસ્તુ તમને ફિલ્ડ આપી છે આની સિવાયની ફિલ્ડ તમે એડિટ નહીં કરી શકો, પણ એટલી ફિલ્ડમાંથી તમારે કોઈ ચેન્જીસ કરવાનો હોય તો તે તમે ચેન્જીસ કરી શકશો। ઓકે, એના માટે તમને ફાઇનલ ઓપોર્ચ્યુનિટી આપેલી છે। The candidates are strongly advised to check or cross check and verify their register email address। જેમ મેં તમને કીધું હતું એમ કે મેલ એડ્રેસ ખાસ તમારે ચેક કરવાનું રહેશે। શા માટે? કેમ કે ઈ ઈમેલ એડ્રેસ ઉપર NTA દ્વારા તમને સ્કેન કોપી ઓફ યોર OMR આન્સર શીટ એટલે તમે જે એક્ઝામમાં આન્સર શીટ ફિલઅપ કરેલી છે તેની સ્કેન કોપી તમારા મેલ આઈડી ઉપર તમને મોકલવામાં આવશે NTA દ્વારા। તો ખાસ મેલ આઈડી જે તમે નાખો છો તે તમારું પોતાનું નાખવાનું રહેશે। ઓકે, બીજાનું પપ્પાનું કે મમ્મીનું મેલ આઈડી હોય તો ચેન્જ કરીને પોતાનું મેલ આઈડી નાખવાનું ટ્રાય કરવાનું, કેમ કે એ તમારા માટે સૌથી સારું રહેશે। ઓકે, અહીંયા લખેલું છે કે ઓન ઈમેલ આઈડી। બીજી વસ્તુ શું છે કે સ્કોર કાર્ડ ઓફ રજિસ્ટર, તમારું સ્કોર કાર્ડ એટલે કે નીટનું જે સ્કોર કાર્ડ છે એ પણ તમારા મેલ આઈડી ઉપર મોકલવામાં આવશે। એટલે ખાસ આ ઈમેલ એડ્રેસ વાળી જે ફિલ્ડ છે એ ખાસ બધા વિદ્યાર્થી મિત્રો જેણે NEET 2021 ની એક્ઝામ આપેલી છે તેને ચેક કરવાની રહેશે। ઓકે, અને જો તમને ફિલ્ડમાં કોઈ અપડેટ ન થતું અથવા કોઈ પણ પ્રોબ્લેમ આવે તેના દ્વારા પણ NTA દ્વારા તમને ઈમેલ એડ્રેસ અને એક કોન્ટેક્ટ નંબર તમને આપેલો છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરીને તમારી ક્વેરી સોલ્વ કરી શકો છો। ઓકે, આજનો વિડીયો અહીંયા સુધી જ હતો। જો તમને કોઈ ડાઉટ્સ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં ડાઉટ લખીને અમે મોકલી શકો છો। થેન્ક યુ।